હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 12 મહિના બધા જ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર વિશે. મિત્રો, ડેઇલી ફક્ત ને ફક્ત 10 મિનિટની અંદર આપણે તમારી પરીક્ષાને અનુલક્ષીને જે પણ કાંઈ અગત્યના કરંટ અફેર હોય છે માત્ર ને માત્ર આપણે 10 મિનિટની અંદર ચર્ચા કરી લઈએ છીએ. આ વિડીયો જીપીએસસી અને ગૌણ સેવાની બધી જ પરીક્ષામાં ઉપયોગી બનશે. તેમજ જો તમે તલાટી, જુનિયર ક્લાર્ક અને બિન સચિવાલય જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થશે. વિડીયો સારો લાગે ફ્રેન્ડ્સ તો પ્લીઝ એક લાઇક કરી સપોર્ટ જરૂર કરજો. તમારી લાઇક અમને આવા વિડીયો બનાવવા માટે ખૂબ જ મોટિવેટ કરે છે, તો પ્લીઝ એક લાઇક કરી સપોર્ટ કરજો. તમારા મિત્રોની સાથે વોટ્સએપ, ફેસબુકમાં શેર કરજો અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર ક્લિક કરજો, જેથી આવનાર વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. શરૂ કરીએ આજનો 12 મહિના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો પ્રશ્ન છે, વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? પ્રશ્ન છે તમારી સામે છે, ઓપ્શન પણ તમારી સામે આપેલા છે. બરાબર, જવાબ આવશે મે મહિનાના બીજા શનિવારે. મે મહિનાનો બીજો શનિવાર છે ત્યારે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એની ઉજવણી કરવામાં આવે છે. બરાબર, એટલે આ વખતેનો તમને વાત કહું તો તમે કેલેન્ડરમાં જોઈ શકો છો 11 મે. બરાબર, મે મહિનાનો બીજો શનિવાર હમણાં ગઈકાલે જ ગયો. બરાબર, તો 11 મેના રોજ વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. બરાબર, હવે દર વર્ષે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે કેટલી વખત ઉજવાય છે? બરાબર, એવો પ્રશ્ન પૂછાય તો યાદ રાખજો 2 વખત. બરાબર, દર વર્ષે કુલ કેટલી વખત ઉજવાય છે? 2 વખત ઉજવાય છે. એક તો હમણાં મેં તમને કીધું મે મહિનાના બીજા શનિવારે. બીજો ક્યારે ઉજવાય છે? ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે. તો ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર ક્યારે આવશે એ પણ તમે કેલેન્ડરમાં જોઈ શકો છો. બરાબર, તો દર વર્ષે કેટલી વખત ઉજવાય છે? 2 વખત. એક તો મે મહિનાનો બીજો શનિવાર અને બીજો ઓક્ટોબર મહિનાનો. બરાબર, ત્યાર પછીની વાત કરું તો આ વખતની થીમ શું હતી? વર્ષ 2019ની વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એની થીમ શું હતી? તો કે પ્રોટેક્ટ બર્ડ્સ બી ધ સોલ્યુશન ટુ પ્લાસ્ટિક પોલ્યુશન. પ્રોટેક્ટ બર્ડ્સ બી ધ સોલ્યુશન ટુ પ્લાસ્ટિક પોલ્યુશન. તો આ વખતની થીમ હતી. બરાબર, ત્યાર પછી વાત કરીએ તો રાષ્ટ્રીય પક્ષી દિવસ ક્યારે ઉજવાય એવો પ્રશ્ન પૂછાય તો યાદ રાખજો ફ્રેન્ડ્સ, 12 નવેમ્બર. બરાબર, રાષ્ટ્રીય પક્ષી દિવસ છે એ ક્યારે ઉજવાય છે? 12 નવેમ્બરે ઉજવાય છે. બરાબર, અને વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ ક્યારે ઉજવાય છે? કુલ 2 વાર ઉજવાય છે. એક તો મે મહિનાના બીજા શનિવારે અને બીજો છે ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે. બરાબર, તો આટલી વસ્તુ છે જે તમારે આમાંથી યાદ રાખવાની છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં મે 2019 દરમિયાન ભારતીય વાયુસેના છે અમેરિકા પાસેથી કયા હેલિકોપ્ટરની ખરીદી કરેલી છે? તો તાજેતરમાં જ જે સૌથી પહેલું હેલિકોપ્ટર છે જે અમેરિકા પાસેથી ખરીદેલું છે, તમને કન્ફ્યુઝ અપાચે હેલિકોપ્ટર છે, તમે નામ એવું યાદ રાખેલું હશે, પરંતુ જે આખું પૂરું નામ છે એ તમે યાદ નહીં રાખ્યું. ઓપ્શન આવા કન્ફ્યુઝ કરી શકે એવા જ આપેલા હશે. જવાબ આવશે એ. બરાબર, AH-64E અપાચે હેલિકોપ્ટર છે, અમેરિકા પાસેથી ખરીદેલું છે. અને કઈ કંપનીએ બનાવેલું છે? બોઈંગ નામની કંપની છે એણે બનાવેલું છે. બરાબર, તો તાજેતરમાં જ છે ભારતે અમેરિકા પાસેથી AH-64E નામનું હેલિકોપ્ટર છે એની ડિલિવરી અમેરિકાએ ભારતને કરી દીધી છે પહેલા હેલિકોપ્ટરની. બરાબર, ફર્સ્ટ હેલિકોપ્ટર છે આપી દીધું છે. અને કુલ કેટલા હેલિકોપ્ટર ખરીદશે? કુલ 22 હેલિકોપ્ટર ભારત અમેરિકા પાસેથી ખરીદશે. બરાબર, અને કઈ કંપની બનાવેલું છે? બોઈંગ નામની કંપની છે એણે બનાવેલું છે આ હેલિકોપ્ટર. અને ત્યાર પછીની વાત કરું તો ભારત છે, બરાબર, અન્ય હેલિકોપ્ટરની વાત કરીએ કે ભારત બીજા કયા દેશ પાસેથી કયા હેલિકોપ્ટર ખરીદશે. બરાબર, પૂરા નામ સાથે આપણે હેલિકોપ્ટરનું નામ યાદ રાખવાનું છે. બરાબર, ભારત રશિયા પાસેથી એક તો લેશે કમોવ KA-31 હેલિકોપ્ટર. બરાબર, કમોવ KA-31 યાદ રાખજો. અને આગળ 10 લખ્યું છે એ 10 પીસ લેવાના છે. બરાબર, કેટલા હેલિકોપ્ટર લેવાના છે? કમોવ KA-31ના 10 હેલિકોપ્ટર લેવાના છે. બરાબર, એના 10 લખેલા છે. ત્યાર પછીની વાત કરું તો 24 મલ્ટી રોલ ધરાવતું એક રોમિયો સીહોક હેલિકોપ્ટર છે. બરાબર, એ ભારત કોની પાસેથી લેવાનું છે? અમેરિકા પાસેથી. તો 24 જેટલા મલ્ટી રોલ ધરાવતું MH-60 રોમિયો સીહોક હેલિકોપ્ટર છે એ ભારત અમેરિકા પાસેથી લેશે. ત્યાર પછી એક ચિનુક નામનું હેલિકોપ્ટર છે એ પણ ભારત છે કોની પાસેથી લેશે? અમેરિકા પાસેથી. બરાબર, તો કુલ એટલા હેલિકોપ્ટર છે જેની ડીલ તાજેતરમાં જ થઈ છે અને છેલ્લા 6 મહિનાની અંદર જ થઈ છે. તો આ બધી ડીલ મોસ્ટ IMP છે. એકાદી ડીલ 100% તમારી પરીક્ષામાં હશે જ. જીપીએસસી અને ગૌણ સેવામાં તો હશે જ. બરાબર, ત્યાર પછી તાજેતરમાં રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી?
તો રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ છે એ પણ ક્યારે ઉજવાયેલો હતો? 11 મે. બરાબર, જવાબ યાદ રાખજો 11 મે. મિત્રો આ વખતે બહુ જ ઇમ્પોર્ટન્ટ ડે આવે છે મેની અંદર. તો નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે જેટલા પણ દિવસો જોયા એ રિપીટ કરી લઈશું. અત્યારે રિપીટ નથી કરાવતો કેમ કે ખોટો વિડીયોની લેન્થ વધી જશે. તો આવતીકાલના વિડીયોમાં આપણે 100% રિપીટ કરી લઈશું. બરાબર, તો 11 મે છે એ રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ તરીકે ઉજવાય છે. બરાબર, ત્યાર પછીની વાત કરું તો ડિટેલમાં જોઈએ તો 11 મે શું ખાસ છે કે આપણે રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ તરીકે ઉજવીએ છીએ. અને ઇંગ્લિશમાં નેશનલ ટેકનોલોજી ડે પણ કહેવાય. બરાબર, નેશનલ ટેકનોલોજી ડે. બરાબર, તો એ પણ યાદ રાખી લેજો, ગમે એ રીતે પૂછાઈ શકે પરીક્ષાની અંદર. ઘણી વખત અંગ્રેજીમાં પણ નામ આપી દે છે એટલા માટે. ત્યાર પછીની વાત કરું તો 11 મે શું ખાસ હતું? બરાબર, તો એ પણ જોઈ લઈએ. ભારતે પોતાનું પ્રથમ સ્થળ પરીક્ષણ કરેલું હતું. આ માટે આપણે એ દિવસને રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ તરીકે ઉજવીએ છીએ. અને પરીક્ષણ હતું એમાં 2 વ્યક્તિનો ખૂબ જ મહત્વનો ફાળો હતો. એક તો આપણા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ અને બીજું છે વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી. બરાબર, પ્રશ્ન એમ પણ પૂછાય કે 11 મે 1998માં ભારતે પોતાનું પ્રથમ પરમાણુ સફળ પરીક્ષણ કરેલું હતું. એ વખતે વડાપ્રધાન કોણ હતા? બરાબર, તો યાદ રાખજો અટલ બિહારી વાજપેયી. મિત્રો એક થોડોક હાર્ડ ક્વેશ્ચન કરું, ગૂગલમાં સર્ચ કરીને જવાબ જરૂર આપજો. કદાચ જો આવો પ્રશ્ન પૂછાશે ને તો તમને જવાબ 100% આવડતો હશે. જરૂરથી ગૂગલમાં સર્ચ કરીને જવાબ આપજો. હાર્ડ ક્વેશ્ચન છે થોડોક. આજે પ્રથમ પરમાણુ પરીક્ષણ થયું ને ત્યારે રાષ્ટ્રપતિ કોણ હતા? આનો જવાબ મને નીચે કોમેન્ટમાં લખીને જણાવજો. જોઈએ કેટલા લોકો જણાવે છે, કેટલા લોકો તૈયારી વ્યવસ્થિત રીતે કરે છે. હમણાં ખબર પડી જશે. ચલો, એના પછીની વાત કરું તો આ પ્રથમ પરમાણુ સફળ પરીક્ષણ કરેલું હતું. બરાબર, એ મિશનનું નામ શું હતું? મિશન શક્તિ નામે ઓળખાતું હતું. અને કઈ જગ્યાએ પ્રથમ પરમાણુ પરીક્ષણ કરવામાં આવેલું હતું? રાજસ્થાનના પોખરણમાં. બરાબર, રાજસ્થાનના પોખરણ ખાતે આ પ્રથમ પરમાણુ સફળ પરીક્ષણ છે કરવામાં આવેલું હતું. ત્યાર પછીની વાત કરીએ તો તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટના નવા જજ તરીકે કોની ભલામણ કરવામાં આવી? મિત્રો અહીંયા નિયુક્તિ નથી, યાદ રાખજો, ભલામણ શબ્દ વાપરેલો છે. તો સુપ્રીમ કોર્ટના નવા જજ તરીકે કુલ 2 વ્યક્તિઓની નિમણૂક ભલામણ થઈ છે. એક છે અનિરુદ્ધ બોસ અને બીજું છે AK બોપન્ના. તો આ બંને વ્યક્તિ છે એની ભલામણ કરવામાં આવેલી છે. બરાબર, હાલમાં જે સુપ્રીમ કોર્ટ છે એના જજની સંખ્યા છે 27. એક ચીફ જસ્ટિસ અને કુલ 26 ન્યાયાધીશો. બરાબર, તો હાલમાં 26 + 1 કરીને કુલ 27 ન્યાયાધીશો છે સુપ્રીમ કોર્ટમાં અત્યારે કાર્યરત છે. અને મેક્સિમમ કેટલા રહી શકે? 31. એમાં 30 ન્યાયાધીશો હોય અને એક આપણા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હોય. બરાબર, તો મેક્સિમમ એટલા રહી શકે 31. અને અત્યારે હાલમાં કેટલા કાર્યરત છે? 26 + 1 એટલે કે 27. બરાબર, એ વસ્તુ યાદ રાખજો. ઘણી વખત પૂછાય છે મેક્સિમમ કેટલા હોઈ શકે ને હાલમાં કેટલા છે એવું પૂછાઈ શકે. બરાબર, હવે હાલમાં ડિટેલમાં વાત કરું. બરાબર, તો અનિરુદ્ધ બોસ અને AK બોપન્ના છે એની તાજેતરમાં સુપ્રીમ કોર્ટના જજ તરીકે ભલામણ કરવામાં આવી છે. જેવું એપ્રુવલ મળશે એટલે સુપ્રીમ કોર્ટના જજની સંખ્યા થઈ જશે 29. અત્યારે કેટલી છે? 27. બરાબર, તો 2 વ્યક્તિ છે. બરાબર, અનિરુદ્ધ બોસ અત્યારે હાલમાં કઈ જગ્યાએ છે? ઝારખંડ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. બરાબર, તો નિમણૂક થશે એટલે ત્યાં પણ નવા મુખ્ય ન્યાયાધીશ આવશે ઝારખંડ હાઈકોર્ટમાં. બરાબર, તો એ પણ યાદ રાખવા પડશે. બરાબર, અને નવા સુપ્રીમ કોર્ટના જજ કોણ બન્યા એ પણ. આ બંને નામ યાદ રાખી જ લેજો મિત્રો. બરાબર, અનિરુદ્ધ બોસ અને AK બોપન્ના. બરાબર, ઝારખંડ હાઈકોર્ટના છે અનિરુદ્ધ બોસ અને AK બોપન્ના છે ગુવાહાટી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ. બરાબર, તો આ બંને હાઈકોર્ટના કઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે એ પણ યાદ રાખજો. એ સિવાયની અન્ય હાઈકોર્ટ છે એના મુખ્ય ન્યાયાધીશ તાજેતરમાં જ નિમણૂક થયા છે. છેલ્લા 3 મહિનાની અંદર જ નિમણૂક થયેલા છે, તો યાદ રાખી લેજો. સૌથી પહેલી વાત કરું તો કર્ણાટક હાઈકોર્ટ છે એના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક થઈ છે અભય શ્રીનિવાસ ઓકાની. એના પછી બોમ્બે હાઈકોર્ટમાં નિમણૂક થઈ છે પ્રદીપ નંદરાજોગની. છત્તીસગઢ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક થઈ છે PR રામચંદ્ર મેનનની. અને કોલકાતા હાઈકોર્ટ છે, કોલકાતા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક થઈ છે TBN રાધાકૃષ્ણ. બરાબર, તો આ કુલ આટલા ક્વેશ્ચન છે જે આમાંથી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જે તમારે બધું યાદ રાખવાનું છે ગમે એમ કરીને. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં જ નીચેનામાંથી કયા દેશની સંસદે બંધારણીય સુધારો કરી પ્રધાનમંત્રી પદ છે એનું સમાપન કરેલું છે? તો એ દેશ છે સેનેગલ. સેનેગલ છે એણે પ્રધાનમંત્રી પદનું સમાપન કરેલું છે. જવાબ આવશે A. બરાબર,
સેનિકલ છે, સેનિકલની રાજધાની યાદ રાખજો ડકાર, બરાબર. એને પ્રધાનમંત્રી પદ છે, બંધારણીય સુધાર કરી એનું સમાપન કરી દીધું છે અને રાજધાની છે ડકાર, બરાબર. શ્રીલંકાની વાત કરું તો તાજેતરમાં જ છે શ્રીલંકાએ પોતાનો પ્રથમ સેટેલાઇટ લોન્ચ કરેલો છે જેનું નામ છે રાવણ-1, બરાબર. શ્રીલંકામાં તાજેતરમાં જ સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા છે, બરાબર, એ પણ યાદ રાખજો, બરાબર. તો આટલી વસ્તુ છે જે તમારે આ વિડીયોમાંથી યાદ રાખવાની છે, બરાબર. તો આજનો વિડીયો સારો લાગેલો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, સારો લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો. ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે મળશું. અને હા, પીડીએફ અત્યારે મેં મે મહિનાની પણ મૂકી દીધી છે, તમે વેબસાઇટમાં અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદરથી ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે વેબ પેજ ઉપર જતા રહેશો. ત્યાંથી તમારે જે કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરવી હોય, બરાબર, એ પેજની લિંક આપી દીધી છે, એ પેજમાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. તો આ mygotcareer.com છે, ડાયરેક્ટલી સર્ચ કરશો તો પણ મળી જશે, યુઆરએલથી પણ જઈ શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. ઓકે ફ્રેન્ડ્સ, તો ફરી પાછા નવા વિડીયોમાં નવા કરંટ અફેર સાથે મળશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ અને શુભરાત્રી.